લેંગ્વેજને ટાઈપ કરવા રન કરવા માટેનું એક આઈડી સોફ્ટવેર તમે પહેલાં જોયું એ ટર્બો સી પ્લસ પ્લસ હતું. હવે નેક્સ્ટ આપણે સોફ્ટવેર જોવા જઈ રહ્યા છીએ, એનું નામ છે કોડ બ્લોક્સ. તો કોડ બ્લોક્સ છે શું, એ પણ એક વન ટાઈપ ઓફ આઈડી છે, પણ તમને યુઝ કરવામાં એ બહુ જ ઇઝી લાગશે ટર્બો સી પ્લસ પ્લસ કરતાં. ટર્બો સી પ્લસ પ્લસ જનરલી સ્ટુડન્ટ્સને થોડું ટફ લાગતું હોય છે, પણ એના કરતાં કોડ બ્લોક્સ તમને બહુ જ ઇઝી અને બહુ સારું લાગશે. ફટાફટ આમાં આઉટપુટ પણ દેખાશે ને ફટાફટ તમે ઇઝી વેથી એને રન અને કમ્પાઇલ પણ કરી શકશો. તો થોડું એના વિશે સમજીએ. It has tons of features and a user-friendly interface that makes learning coding easy. કોડ બ્લોક્સ વિશે કે ભાઈ એ યુઝર ફ્રેન્ડલી ઇન્ટરફેસ આપે છે, પ્રોવાઈડ કરે છે અને કોડિંગ તમે ઇઝીલી કરી શકો છો. કોડ બ્લોક્સ ઇઝ અ ક્રોસ પ્લેટફોર્મ C++ IDE integrated development environment that allows developers to code, debug, build, run and deploy projects. તો તમે આની અંદર ખાલી એક પ્રોગ્રામ નહીં પણ મોટા મોટા પ્રોગ્રામ્સ પણ બનાવી શકશો, પ્રોજેક્ટ્સ પણ બનાવી શકશો. તમે અત્યારે તો સ્ટાર્ટ બધા પ્રોગ્રામથી જ કરશો. જો બહુ હાઈ લેવલનું તમે C++માં કોડિંગ કરવાનું આવશે ત્યારે તમને પ્રોજેક્ટ્સની જરૂર પડશે, તો તમે એ કરી શકશો આની અંદર. કોડ બ્લોક્સ ઓલ્સો ઓફર સપોર્ટ ફોર મલ્ટિપલ લેંગ્વેજીસ રેન્જિંગ ફ્રોમ C++. હવે મેં જ્યારે આઈડી વિશે હું તમને ઇન્ફોર્મેશન આપતી હતી ત્યારે જ મેં કહ્યું હતું કે આ આઈડીઝ ફક્ત એવું હું નથી કહેતી કે એક જ લેંગ્વેજ માટે હોય છે પર્ટિક્યુલર. તમે એક આઈડીની અંદર બીજી બધી લેંગ્વેજીસ પણ ટાઈપ કરી અને રન કરી શકતા હોઈ શકો છો. તો એવી જ રીતે કોડ બ્લોક્સની અંદર પણ તમે C++, જાવા, પાયથન, HTML5, ઓબ્જેક્ટિવ-C, PHP, EDA, ફોર્ટ્રેન, તમે આ બધી લેંગ્વેજીસને રન કરી શકો છો અને કમ્પાઇલ કરી શકો છો. ઇટ્સ અ ફ્રી ઓપન સોર્સ ટૂલ. ફ્રી ઓપન સોર્સ ટૂલનો મિનિંગ શું છે? તો ઓપન સોર્સ ટૂલનો મિનિંગ છે કે તમે આ કોડ બ્લોક્સના કોડને મોડિફાઈ કરી અને કોડ બ્લોક્સને પણ પોતે પોતાની રીતે એ સોફ્ટવેરને મોડિફાઈ કરી શકો છો. એવું જરૂરી નથી કે કોડ બ્લોક્સ જેવું આવે છે એવું બેઠું જ યુઝ કરવું, એમાં તમે ચેન્જીસ કરી શકો છો. પણ હા, અત્યારે નહીં. તમે બહુ હાઈ લેવલ પ્રોગ્રામર બની જશો ત્યાર પછી તમે ઓપન સોર્સ જેટલા પણ સોફ્ટવેર હોય એમાં તમે એડિટિંગ કરી શકો છો. તો આઈ હોપ કે તમને આમાં ખ્યાલ આવ્યો હશે કે કોડ બ્લોક્સ શું છે. હવે કોડ બ્લોક્સ ડાઉનલોડ કેવી રીતે કરવું, તો એનો અહીંયા વિડીયો છે, એ તમારે રેફર કરવાનો છે અને એ રીતે ડાઉનલોડ કરવા ટ્રાય કરવાની છે. ત્યાર પછી ઇન્સ્ટોલ કેવી રીતે કરવું, તો એનું પણ અહીંયા મેં સ્ટેપ વિડીયો આપ્યો છે, એ તમારે રેફર કરી અને ટ્રાય કરવાનું છે. સેમ વે તમારે જેવી રીતે પ્રોગ્રામ ટર્બો C++માં કર્યો, તો સેમ વે તમે કોડ બ્લોક્સમાં પણ પ્રોગ્રામ તમે ટાઈપ, સેવ, રન અને કમ્પાઇલ બધું કેવી રીતે આની અંદર કરી શકશો એ તમે અહીંયા આ વિડીયોમાં જોઈ શકશો. નેક્સ્ટ છે હવે સપોઝ કે કેટલીક વાર એવું પણ બને છે કે તમે કોડ બ્લોક્સ પણ નહીં વર્ક કરશે, તમારા માટે ઇન્સ્ટોલ નહીં કરી શકશો તમે, કે ભાઈ ટીકોના પણ તમે ટર્બો C++ પણ ઇન્સ્ટોલ નહીં કરી શકશો. તો આ બેસ્ટ વે છે કે તમે ઓનલાઈન તમારા પીસીમાં, કમ્પ્યુટરમાં ઇન્ટરનેટ ચાલુ કરો. ઇન્ટરનેટ ચાલુ કરી અને ઓનલાઈન આ વિડીયોમાં બતાવ્યું છે એ રીતે સર્ચ કરી અને તમારો પ્રોગ્રામ ત્યાં ટાઈપ કરી અને તમે રન કરી શકો છો. તો તમારા પીસીમાં કશું ઇન્સ્ટોલ નથી થતું તો બોધર કરવાની જરૂરત નથી. આ એનું સોલ્યુશન છે. ઓનલાઈન તો તમે કરી શકશો. તો આઈ હોપ કે તમને આખા લેક્ચરમાં બધી સમજ પડી હશે. તે છતાં આપણે આગળ હવે ધીમે ધીમે વધશું અને તેમ તેમ વધુ ખબર પડતી જશે. છતાં નથી સમજ પડતી તો યુ કેન કોન્ટેક્ટ મી. ટિલ ધેટ, થેન્ક યુ.